નમસ્કાર મિત્રો, હોળી આવે છે. હોળી એટલે કે રંગ પંચમી એટલે રંગોનો તહેવાર. કાળા ધોળા નાના મોટા ઊંચ નીચનો કોઈ ભેદભાવ નહીં, બધા રંગેથી રંગાયેલા. કોઈને પાણી ભરેલા ફુગ્ગા મારવાની પણ મજા અને ખાવા પીવાની મજા. મારો બહુ ગમતો તહેવાર. પણ ક્યારે એ વિચાર્યું છે કે આ તહેવારમાં કોઈની આંખને પણ નુકસાન થઈ શકે? આપણે જે કલરો વાપરીએ છીએ એ નેચરલ કલરો નથી. પહેલાના જમાનામાં અબીલ, ગુલાલ, કેસુડા એ બધા કલરો મળતા હતા, એ હવે તો મળતા નથી. આપણે જે કલરો વાપરીએ છીએ એની અંદર હાર્શ કેમિકલો હોય છે, ઇવન હેવી મેટલ જેવી વસ્તુ એની અંદર હોય છે. એનાથી આંખને ઘણું નુકસાન થઈ શકે અને ઘણીવાર એનાથી આંખ જાય પણ ખરી, જો એક આંખની અંદર જતા રહે તો. સાથે પેલા ફુગ્ગા મારવામાં તો બહુ મજા આવે, પણ વિચાર કરો કોઈની આંખ ઉપર જો લાગે તો એમનો પડદો પણ ખસી શકે અને કોઈની આંખ પણ જાય. તો શું કરી શકીએ આપણે આ બાબતે? સૌથી પહેલા તો જો કલરો પોસિબલ હોય તો નેચરલ કલરો વાપરવા. અબીલ, ગુલાલ ને એવા કલરો, ડ્રાય કલર વાપરવા વધારે સારા. બની શકે તો કોઈના મોઢા ઉપર કલર ન લગાવો, અને લગાવો તો પણ આંખમાં ન જાય એનું ખ્યાલ રાખો. જ્યારે કોઈ તમારા ઉપર કલર લગાવે ત્યારે તમારી આંખમાં કલર ન જાય એનું ખાસ ધ્યાન રાખવું અને જોરથી આંખ બંધ કરી દેવી તાકી તમારી આંખની અંદર એ કલર ન જાય. ઘણીવાર આંખની આજુબાજુ કોપરેલ તેલ અથવા બીજું કોઈ પણ ખાવાનું તેલ લગાવે અથવા મોઢા ઉપર અને વાળમાં જો એ તેલ લગાવીએ તો એ કલર બધા આંખની અંદર જલ્દી ન જાય અને કલર કાઢવામાં પણ સહેલા પડે. ફુગ્ગાઓ જ્યારે કોઈને પણ તમે મારો તો મોઢા ઉપર ના લાગે એનું ખાસ ધ્યાન રાખવું તાકી એ લોકોને એનું કોઈ નુકસાન ના થાય. જો તમે કોન્ટેક્ટ લેન્સ પહેરતા હો તો કોન્ટેક્ટ લેન્સ જરૂરથી કાઢી નાખવા. જો કલર કોન્ટેક્ટ લેન્સની અંદર જતો રહે અને કોર્નિયાની ઉપર જાય તો એનાથી ખાસું નુકસાન થઈ શકે. જો નસીબ જો કે કલર આંખમાં ગયો તો શું કરવું? સૌથી પહેલા તો આંખને ચોળવી બિલકુલ નહીં. જ્યારે કલર આંખમાં જાય ત્યારે બની શકે તો ચોખ્ખા પાણી, અને આજકાલ તો આરો વોટર બધાના ઘરમાં મળી જ જાય છે, તો ચોખ્ખા પાણીથી આંખને ખૂબ સાફ કરવી. આંખને સાફ કર્યા પછી પણ જો આંખમાં દુખાવો હોય, તમારી નજર ઓછી થઈ ગઈ હોય કે તમને તકલીફ જો વધારે પડતી લાગતી હોય ને આંખ લાલ થઈ ગઈ હોય તો જરૂરથી આંખના ડોક્ટરને તમારી આંખ દેખાડવી. તમારી જાતે કોઈ પણ ટ્રીટમેન્ટ કરવી નહીં. જો આપણે કાળજી રાખીએ તો આ તહેવાર આપણા જીવનમાં રંગો ફેલાવશે. જો આપણે કાળજી ન રાખીએ તો કોઈની આંખમાં, કોઈના જીવનમાં અંધાપો ફેલાવશે. હેપી હોલી. બધાને હોળીની ખાસ શુભકામના. થેન્ક યુ.